હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું સીબા ઢોકળી। સીબા ઢોકળી એ આપણી ઘરની જ સામગ્રીમાંથી બની જતી હોય છે અને આ ગરમી ચાલુ થઈ ગઈ છે એટલે આપણે જો કંઈક હલકું ખાવાની ઈચ્છા હોય તો તમે આ રીતે સીબા ઢોકળી બનાવીને ખાઈ શકો છો અને એ બનવામાં પણ ઝડપથી બની જાય છે। તો ચાલો શરૂ કરીએ। મેં મોટો બાઉલ લીધો છે, એમાં રીતે મેં ચાળણી મૂકી છે। એમાં આપણે 1 કપ બેસન લઈશું। બેસનને ચાળીને જ ઉપયોગ કરવાનો એટલે એમાંથી લમ્સ નીકળી જાય। બેસનને ચાળી લઈશું। તો આપણું બેસન ચડાઈ ગયું છે। હવે એમાં આપણે મસાલા કરીશું। તો 1 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે। એમાં આપણે 5 ચમચી જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું। તીખાશ પ્રમાણે લાલ મરચું, 1 ચમચી ખાંડ એડ કરીશું। 1 ચમચી આપણે લીંબુનો રસ એડ કરીશું। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। તો મેં અડધી ચમચી જેટલું મીઠું લીધું છે અને આપણે 1 નાની ચમચી જેટલું તેલ એડ કરીશું। આ રેસીપી તમે તેલ વગર પણ બનાવી શકો છો। હવે આપણે પહેલાં આ રીતે મિક્સ કરી લઈશું। હવે આપણે થોડું પાણી એડ કરી અને થોડું ઘટ એવું આપણે બેટર બનાવીશું। આપણે પહેલાં થોડું જ પાણી એડ કરીશું અને સરસ આપણે થોડું ઘટ એવું આપણે બેટર તૈયાર કરવાનું છે। તો તમે જોઈ શકો છો આપણું આ રીતનું આપણે બેટર તૈયાર કરવાનું। આપણે એક ડીશમાં એને સ્પ્રેડ કરવાનું છે એટલે જો ઢીલું હશે ને તો તે પેલું થઈ જશે, નરમ થઈ જશે અને બહાર નીકળી જશે પ્લેટમાંથી। આપણે પ્લેટ ઊંધી કરવાની છે ને એટલે ઢીલું છે ને તો પ્લેટમાંથી બહાર નીકળી જશે। તો આટલું બેટર બનાવવા માટે તમે જોઈ શકો છો અડધા કપથી પણ ઓછું પાણી ગયું છે। હવે આપણે આગળની તૈયારી કરી દઈશું। તો તમે જોઈ શકો છો આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે। વધારે પડતે ઢીલું પણ નહીં અને કઠણ પણ નહીં। આવું બેટર બનાવવા માટે 1 કપ પાણી લીધું હતું તો તમે જોઈ શકો છો અડધા કપથી પણ ઓછું પાણી ગયું છે। ઢીલું બેટર હશે તો આપણે જ્યારે પ્લેટ ઊંધી કરીશું તો બેટર બહાર નીકળશે એટલે આપણે આ રીતનું બેટર તૈયાર કરી દેવાનું। હવે આપણે આગળની પ્રોસેસ કરીશું। તો આ રીતની એક પ્લેટ લઈશું અને પ્લેટ પર આપણે તેલ કે ઘી કંઈ જ લગાવવાનું નથી। હવે આ બેટરમાંથી આપણે 2 થી 3 ચમચી જેટલું આપણે બેટર, તમારી જે રીતે પ્લેટ હોય એ પ્રમાણે તમારે બેટર લેવાનું। હવે એને આપણે આ રીતે એકદમ પતલું આપણે એને સ્પ્રેડ કરી દેવાનું। એકદમ પતલું રાખવાનું। જેટલું પતલું તમારું બેટર હશે એટલી તમારી સીબા ઢોકળી સરસ તૈયાર થશે। આ રીતે આપણે આખી થાળીમાં આપણે ફેલાવી લઈશું। વધારાનું બેટર હોય તો આપણે આ રીતે લઈ લેવાનું। આ રીતે મેં એકદમ પતલું સરસ આખી ડીશમાં ફેલાવી લીધું છે। હવે એને આપણે સ્ટીમ થવા મૂકીશું। તો સ્ટીમ થવા મેં આ રીતની કઢાઈમાં પાણી મૂકીશું। તમારું જેટલું આ ડીશ હોય એ રીતનું આ વાસણ લેવાનું। હવે આ ડીશને આપણે આ રીતે ઉલટી એના પર મૂકી દઈશું। હવે એને સ્ટીમ થતાં બહુ વાર નથી લાગતી, 2 થી 3 મિનિટમાં જ આપણે સ્ટીમ થઈ જશે આપણી સીબા ઢોકળી અને સ્ટીમ થવા દઈશું। તો 3 મિનિટ થઈ ગઈ છે, આપણે હવે ડીશને લઈ લઈશું। હવે આપણે બીજી ડીશ તૈયાર કરેલી એ આપણે એના ઉપર મૂકી દઈશું। તમે આ રીતે તમે ચેક કરી શકો છો, સરસ તૈયાર થઈ ગઈ છે। હવે ગરમ જ આપણે એના ઉપર
સિંગ તેલ કે પછી તલનું તેલ લગાવી દઈશું. એનાથી એનો ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે ઉપરથી થોડું કાશ્મીરી મરચું એડ કરીશું. તમે આની જગ્યાએ આચાર મસાલો જે આવે છે એ પણ, મોટાને ખાવું હોય તો આચાર મસાલો પણ તમે સ્પ્રિંકલ કરી શકો છો. હવે એના પીસ કરીશું. તો આ રીતે આપણે કટ કરી લઈશું. હવે એને આ રીતે તાવેતાની મદદથી આ રીતે આપણે પ્લેટમાંથી અલગ કરી લઈશું. તમે જોઈ શકો છો સરળતાથી અલગ થઈ જાય છે. આપણે પ્લેટમાં તેલ પણ લગાવ્યું નથી તો બી આ રીતે અલગ થઈ જશે. અને કેટલી પતલી બની છે તમે જોઈ શકો છો. આ રીતે આપણે પ્લેટમાંથી બધી બીજી પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે તમે જોઈ શકો સરળતાથી નીકળી જાય છે. અમે બીજી પ્લેટની પણ આપણી આ ઢોકળી પ્લેટમાંથી અલગ કરી લીધી છે. અને એકદમ પતલી એવી આપણી આ ચીબા ઢોકળી તૈયાર થાય છે. તો આ રીતે હું બધી જ ઢોકળીને તૈયાર કરી લઈશ. એકદમ સરળ રીતે નીકળી જાય છે. તો હું આ રીતે બધી તૈયાર કરી લઈશ. તો તૈયાર છે આપણી ચીબા ઢોકળી. એકદમ સરળ રીતે અને સહેલાઈથી બની જાય અને ખાવામાં તો એટલી ટેસ્ટી છે કે તમે વારે વારે બનાવશો. એને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કરી છે. તમે એમનામ પણ ચટણી, કોઈ પણ ચટણી વગર પણ એટલી જ ટેસ્ટી લાગે છે. તમે સોસ સાથે પણ સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણી ચીબા ઢોકળી. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.